શ્રી ગણેશાય નમઃ. નવરાત્રિના સાતમા દિવસે શ્રવણ કરો દુર્ગા સપ્તસતી કથા સરળ ગુજરાતીમાં અધ્યાય 9મો અને 10મો. શ્રી ગણેશાય નમઃ, શ્રી દુર્ગાય નમઃ. દુર્ગા સપ્તસતીમાં 9મો અધ્યાય નિશમનો વધ. ધ્યાન: હું અર્ધનારેશ્વરના શ્રી વિગ્રહનું નિરંતર શરણ લઉં છું. તેમના વણ બંદૂક પુષ્પ અને સુવર્ણ જેવા રાતો પીળો મિશ્રિત છે. તેઓ પોતાની ભુજાઓમાં સુંદર અક્ષમાળા, પાશ અંકુશ અને વરદાય મુદ્રા ધારણ કરે છે. અર્ધચંદ્ર તેમનું આભૂષણ છે અને તેઓ 3 નેત્રોથી સુશોભિત છે. ઓમ. રાજાએ કહ્યું: હે ભગવાન, તમે રક્તબીજના વધ સાથે સંબંધિત દેવી ચરિત્રનું અદ્ભુત મહાત્મ્ય મને કઈ બતાવ્યું. હવે રક્તબીજના માર્યા ગયા પછી અત્યંત ક્રોધે ભરાયેલા શુંભ અને નિશુંભે જે કાંઈ કર્મ કર્યું તે હું સાંભળવા ઈચ્છું છું. ઋષિ કહે છે: હે રાજન, યુદ્ધમાં રક્તબીજ અને અન્ય દેતો માર્યા જવાથી શુંભ અને નિશુંભ ક્રોધે કોઈ પાર રહ્યો નહીં. પોતાની વિશાળ સેના આ પ્રમાણે મારી જતી જોઈને નિશુંભ રોષે ભરાઈ દેવી તરફ દોડ્યો. તેની સાથે અસુરોના પ્રધાન સેના હતી. તેની આગળ પાછળ તથા પડખે મોટા મોટા દૈત્યો હતા કે જેઓ ક્રોધી હોટ ચાવતા ચાવતા દેવીને મારી નાખવા આવી પહોંચ્યા હતા. મહાપરાક્રમી શુંભ પણ પોતાની સેના સાથે માતૃગણો સાથે યુદ્ધ કરીને ચંડિકાને મારવા માટે ક્રોધવશ આવી પહોંચ્યો. ત્યારે દેવીની સાથે શુંભ અને નિશુંભનો ઘોર સંગ્રામ મચી ગયો. તે બંને દૈત્યો વાદળોની જેમ બાણોની ભયંકર વૃષ્ટિ કરી રહ્યા હતા. તે બંને ચલાવેલા બાણો દેવી ચંડિકા પોતાના બાણોના સમૂહથી તરત જ કાપી નાખ્યા અને શાસ્ત્રોના સમૂહની વૃષ્ટિ કરી તે બંને દૈત્યાપતિઓને અંગોના પીટી નાખ્યા. નિશુંભે તીક્ષ્ણ તલવાર અને ચમકતી ઢાલ લઈ દેવીના શ્રેષ્ઠ વાનસીના મસ્તક પર પ્રહાર કર્યો. પોતાના વાહન પર પ્રવાર થવાથી દેવીએ સુર્પ્ર નામના બાણથી નિશુંભની શેષ તલવાર તરત જ કાપી નાખી અને તેની ઢાલના કે જેમાં 8 ચંદ્ર જોડેલા હતા તેના ટુકડા ટુકડા કરી નાખ્યા. ઢાલ અને તલવારના કપાઈ જવાથી તે અસુરે શક્તિ ચલાવી, પરંતુ સામે આવતા જ દેવીએ ચક્રથી તેના પણ 2 ટુકડા કરી નાખ્યા. હવે તે નિશુંભ ક્રોધ બળી ઉઠ્યો અને તે દાનવ એ દેવીને હણવા માટે સૂળ ઉપાડ્યું, પરંતુ દેવીએ નજીકમાં આવતા જ તેના પર મુકાનો પ્રહારથી ચૂરો કરી નાખ્યો. ત્યારે તેણે ગદા ગુમાવી ચંડિકા પર ચલાવી, પરંતુ તે પણ દેવીના ત્રિશૂળથી કપાઈને ભસ્મ થઈ ગઈ. ત્યાર પછી દૈત્યરાજ નિશુંભે હાથમાં પરસું લઈ આવતો જોઈને દેવીએ બાણના સમૂહથી તેને ઘાયલ કરી ભેગો કર્યો. તે ભયંકર પરાક્રમી ભાઈ નિશુંભ ભોંગ્યો થવાથી શુંભે ઘણો ક્રોધ થયો અને અંબિકાનો વધ કરવા માટે તે આગળ વધ્યો. રથ પર બેઠા બેઠા જ ઉત્તમ આયુથી સુશોભિત પોતાની લાંબી લાંબી 8 અનુપમ ભુજાઓથી સઘળા આકાશને ઢાંકી દેતો તે અદ્ભુત શોભા લાગ્યો. તેને આવતો જોઈને દેવીએ શંખ વગાડ્યો અને ધનુષના પ્રચંડો પણ અત્યંત દુસાય અવાજ કર્યો. સાથોસાથ પોતાના ઘંટરાવથી કે જે સમસ્ત દૈત્ય યોદ્ધાઓના તેજને નષ્ટ કરનારો હતો તેથી સમસ્ત દિશાઓ ભરી દીધી. ત્યારબાદ સિંહે પણ પોતાની ત્રાડ કે જેને સાંભળીને મોટા મોટા ગજરાજાને મહાન મદ દૂર થઈ જતો તેથી તેને આકાશ, પૃથ્વી અને 10 દિશાઓ ગુંજતી કરી મૂકી. પછી દેવી કાલિકાએ આકાશમાં ઉછાળી પોતાના બંને હાથો પૃથ્વી પર આઘાત કર્યા, જેનાથી એવો ભયંકર અવાજ થયો કે જેને લીધે અગાઉના બધા જ અવાજો સમી ગયા. તે પછી શિવદૂતીએ દૈત્યો માટે અમંગળજનક અટાશ્ય કર્યું. તે હાસ્ય ધ્વનિ સાંભળીને સમસ્ત સુરો થરથરી ઉઠ્યા, પરંતુ શુંભને ઘણો ક્રોધ થયો. તે સમયે દેવીએ જ્યારે શુંભને લક્ષ્ય કરી કહ્યું કે ઓ દુરાત્મા, ઉભો રહે, ત્યારે આકાશમાંથી ઉભેલા દેવતાઓ બોલી ઉઠ્યા: જય હો, જય હો. શુંભે ત્યાં આવીને જ્વાળાઓથી યુક્ત અત્યંત ભયાનક શક્તિ છોડી. અગ્નિમય પર્વતની જેમ આવતી તે શક્તિ દેવીએ પણ મહાન ઉલ્કાથી દૂર હટાવી દીધી. તે સમયે શુંભની સિંહગર્જનાથી 3 લોક ગુંજી ઉઠ્યું. હે રાજન, તેના પડેલા પડગાનો વ્રજપાત જેવો ભયાનક અવાજ થયો કે જેણે અન્ય તમામ અવાજો જીતી લીધા. શુંભે છોડેલા બાણો દેવીએ અને દેવીએ છોડેલા બાણો શુંભે પોતપોતાના ભયંકર બાણો વડે સેંકડો અને 1000 ટુકડા કરી દીધા. ત્યારે ક્રોધે ભરાયેલા ચંડિકાએ શુંભને સૂળથી હણ્યો અને તેને આઘાતથી મૂર્છિત થઈને તે ધરતી પર ઢળી પડ્યો. એ દરમિયાન નિશુંભ ભાનમાં આવ્યો અને તેણે હાથમાં ધનુષલી બાણો વડે દેવી કાલિકા તથા સિંહને ઘાયલ કરી દીધા. એ પછી તે દૈત્યરાજે 10,000 હાથ કરીને ચક્રોના પ્રહારોથી ચંડિકાને ઢાંકી દીધા. ત્યારે દુર્ગમ પીડાનો નાશ કરનારા ભગવતી દુર્ગાએ ક્રોધ થઈને પોતાના બાણોના તે ચક્રોથી તથા બાણોને છેદી નાખ્યા. આ જોઈ ચંડિકાનો વધ કરવા માટે પોતાના દૈત્યસેન સાથે નિશુંભ હાથમાં ગદા લઈને ભારે વેગપૂર્વક ઘસ્યો. તેને ઘસી આવતા ચંડિકાએ તીક્ષ્ણ ધારવાળી તલવારથી તેની ગદાને તરત જ કાપી નાખી. ત્યારે તેણે હાથમાં
સોળ લીધું. દેવતાઓએ પીડનારા નિસુંભ હાથમાં સોળ લીધેલો આવતો જોઈ ચંડિકાએ વેગપૂર્વક પોતાનો સોળ ચલાવ્યો અને તેની છાતી ચીરી નાખી. સોળથી ચીરાઈ જવાથી તેની છાતીમાંથી બીજો મહાબળવાન અને મહાપરાક્રમી પુરુષ ઉભી રે કે તો બાર આવ્યો. બહાર નીકળેલો તે પુરુષ શબ્દો સાંભળી દેવી ખડખડા ઠસી પડ્યા. તેમણે ખડકથી તેનું માથું વાટી નાખ્યું. પછી તો તે પૃથ્વી પર પટકાઈ પડ્યો. ત્યારબાદ સિંહ પોતાની દાઢોથી અસુરોની ગરદન કચરી કચરીને ખાવા લાગ્યો. આ ઘણું ભયંકર દ્રશ્ય હતું. પેલી તરફ કાલિકા અને શિવદૂતીએ પણ અન્ય બીજા દૈત્યોનું ભક્ષણ કરવાનું આરંભ્યું. કુમારીની શક્તિથી છેદાઈ જઈને કેટલાક મહાદૈત્યો નાશ પામ્યા. બ્રહ્માણીના મંત્રથી પવિત્ર કરાયેલા જળથી કેટલાક દૈત્યો નિસ્તેજ થઈ નાસી છૂટ્યા. માહેશ્વરીના ત્રિશૂળથી કેટલાક દૈત્યો છીન ભીન થઈને ધરાશય થઈ ગયા. વારાહીના માથાના આઘાતથી કેટલાક દૈત્યો ચૂરે ચૂરા થઈ ગયા. વૈષ્ણવીએ પણ પોતાના ચક્રથી દાનવોના ટુકડે ટુકડા કરી નાખ્યા. ઇન્દ્રિના હાથમાંથી છૂટેલા વ્રતથી કેટલાક દૈત્યોના પ્રાણ છોડ્યા. કેટલાક અસુરો નાશ પામ્યા. કેટલાક તે મહાયુદ્ધમાંથી ભાગી છૂટ્યા અને કેટલાક કાલિકા શિવદૂતી તથા સિંહના કોળિયા બની ગયા. શ્રી માર્કંડે પુરાણમાં સાર્વિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાં નિસુંભ વધ નામનો 9મો અધ્યાય સંપૂર્ણ. જય માતાજી. શ્રી ગણેશાય નમઃ. શ્રી દુર્ગાય નમઃ. દુર્ગા સપ્તસતીમાં 10મો અધ્યાય શુંભનો વધ. ધ્યાન. હું મસ્તક પરચંત્ર ધારણ કરનારા શિવ શક્તિ સ્વરૂપા ભગવતી કામેશ્વરીનું હૃદયમાં ભજન કરું છું. તેઓ તપાવેલા સ્વર્ણ જેવા સુંદર છે. સૂર્ય, ચંદ્રમા અને અગ્નિ આ ત્રણે તેમના નેત્રો છે તથા તેઓ પોતાની મનોહર ભુજાઓમાં ધનુષ, બાણ, અંકુશ, પાશ અને સુંઢ ધારણ કરેલા છે. ઓમ. ઋષિ કહે છે, હે રાજન, પોતાના પ્રાણ સમાન પ્રિય ભાઈ નિસુંભને માર્યા ગયેલો જોઈ તથા સગડી સેનાનો સંહાર થતો જાણીને શુંભે ક્રોધિત થઈને કહ્યું, દુષ્ટ દુર્ગા, તું બળના અભિમાનમાં આવીને ખોટે ખોટા ઘમંડ ના બતાવીશ. તું ઘણી માનીની બનેલી છે, પરંતુ બીજી સ્ત્રીઓના બળનો સહારો લઈને યુદ્ધ કરે છે. દેવી બોલ્યા, ઓ દુષ્ટ, હું એકલી જ છું. આ સંસારમાં મારી સિવાય બીજી કોણ છે? જો આ બધી મારી જ વિભૂતિઓ છે, તેથી મારામાં જ પ્રવેશ કરી રહી છે. ત્યારબાદ બ્રહ્માણી વગેરે સમસ્ત દેવીઓ અંબિકા દેવીના શરીરમાં લીન થઈ ગઈ. ત્યારે માત્ર અંબિકા દેવી જ રહ્યા. દેવી બોલ્યા, હું પોતાની આશ્ચર્ય શક્તિથી અનેક રૂપોમાં અહીં ઉપસ્થિત થઈ હતી. તે બધા રૂપોને મેં સમેટી લીધા. હવે હું એકલી જ યુદ્ધમાં ઊભી છું. તું પણ સ્થિર થઈ જા. ઋષિ કહે છે, ત્યારબાદ દેવી અને શુંભે બંને વચ્ચે બધા દેવતાઓ તથા દાનવો દેખતા જ ભયંકર યુદ્ધ છેડાઈ ગયું. બાણોની વર્ષા અને તીક્ષણ શસ્ત્રો તેમજ દારૂણ અસ્ત્રો પ્રહારોના કારણે તે બંનેના યુદ્ધમાં બધા લોકો માટે ઘણું ભયાનક લાગ્યું. તે સમયે દેવી અંબિકા જે સેંકડો દિવ્ય અસ્ત્રો છોડ્યા તેમને દૈત્યરાજ શુંભે તેમનું નિવારણ કરનારા અસ્ત્રો વડે કાપી નાખ્યા. આ પ્રમાણે શુંભે પણ જે અસ્ત્રો છોડ્યા તેમને પરમેશ્વરીએ ભયંકર હુંકાર શબ્દનો ઉચ્ચારણ વગેરે વડે રમત રમતમાં નષ્ટ કરી નાખ્યા. ત્યારે તે અસુર સેંકડો બાણોથી દેવીને ઢાંકી દીધા. આ જોઈ ક્રોધે ભરાયેલા તે દેવી પણ બાણ મારીને તેનું ધનુષ કાપી નાખ્યું. ધનુષ કપાઈ જવાથી દૈત્યરાજે વળી હાથમાં શક્તિ લીધી, પરંતુ દેવીએ ચક્રથી તેના હાથમાં શક્તિને પણ કાપી નાખી. ત્યાર પછી દૈત્યોના સ્વામી શુંભે 100 ચંદ્રવાળી ચમકતી ઢાલ અને તલવાર હાથમાં લઈ તે સમયે દેવી પર હુમલો કર્યો. તેને ઘસી આવતા દેવી ચંડિકાએ પોતાના ધનુષમાંથી છોડેલા તીક્ષણ બાણો વડે તેની સૂર્યકિરણો જેવી ઉજ્જવળ ઢાલ અને તલવારો તરત જ કાપી નાખ્યા. એ પછી એ દૈત્યના ઘોડા અને સારથી માર્યા ગયા. તેનું ધનુષ તો પહેલાં કપાઈ ચૂક્યું હતું, તેથી હવે તેણે અંબિકાને મારવા માટે ઉગ્યત થઈને ભયંકર મગદળ હાથમાં લીધું. તેને આવતો જોઈ દેવીએ પોતાના તીક્ષણ બાણોથી તેનું મગદળ પણ કાપી નાખ્યું. તેમ છતાં પણ તે અસુર મૂકો વાળીને ભારે વેગપૂર્વક દેવી તરફ ઘસ્યો. તે દૈત્યરાજે દેવીને છાતીમાં મૂકો માર્યો ત્યારે તે દેવી પણ તેની છાતીમાં એક થાપટ ચોળી દીધી. દેવીની થાપટ ખાઈને દૈત્યરાજ શુંભ ધરતી પર લથડી પડ્યો, પરંતુ ફરીથી કંઈક પહેલાંની જેમ જ ઊભો થઈ ગયો. પછી તે ઉછળ્યો અને દેવી પર ઊંચકીને આકાશમાં થઈ ઊભો. ત્યારે દેવી ચંડિકાએ આકાશમાં પણ કશાય આધાર વિના જ શુંભની સાથે યુદ્ધ કરવા લાગ્યા. તે સમયે દૈત્ય અને ચંડિકા આકાશમાં એકબીજા સાથે યુદ્ધ કરી રહ્યા હતા. તેમનું યુદ્ધ પ્રથમ તો સીધો અને મુનિઓના આસોમુક્ત કરનારું નીવડ્યું. અંબિકાએ શુંભ સાથે દીર્ઘકાળ સુધી યુદ્ધ કર્યું. તે પછી તેને ઉંચકીને ગુમાવ્યો અને પૃથ્વી પર પટક્યો. પટકી દે આથી પૃથ્વી પર પડ્યા પછી તે દુષ્ટાર્થમાં દૈત્ય ચંડિકાનો વધ કરવા માટે ફરીથી તેમની તરફ ભારે વેગથી ઘસ્યો. સમસ્ત દૈત્યોના રાજા શુંભે પોતાની તરફ ઘસી આવતો જોઈ દેવીએ ત્રિશૂળથી તેની છાતીમાં છેદ કરીને તેને ધરાશય કર્યો.
દેવીના સુણથી ઘાયલ થવાથી તેના પ્રાણ નીકળી ગયા અને સમુદ્ર દ્વીપો અને પર્વતો સહિત સગળી પૃથ્વીને કંપાવતો ધરતી પર ઢળી પડ્યો. ત્યારબાદ તે દુરાત્મા માર્યા જવાથી સમસ્ત જગત પ્રસન્ન અને સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયું તથા આકાશ પણ સ્વચ્છ દેખાવા લાગ્યો. અગાઉ જે ઉત્સાહપૂર્વક વર્ષા અને ઉલ્કાપાત થતા હતા હવે શાંત થઈ ગયા તથા તે દૈત્યોને માર્યા જવાથી નદીઓ પણ તેમને યોગ્ય માર્ગે વહેવા લાગી. તે પછી શુંભના હણાયા પછી સમસ્ત દેવતાઓએ હર્ષથી ભરાઈ ગયા અને ગાંધવો મધુર ગાન કરવા લાગ્યા. બીજા ગાંધવો વાઘો વગાડવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પવિત્ર વાયુ લહેરાવા લાગ્યો અને સૂર્યનું તેજ ઉત્તમ થઈ ગયું. અગ્નિશાળાનો બુજાઈ ગયેલ અગ્નિ આપોઆપ પ્રજવળી ઉઠ્યો અને સમસ્ત દિશાઓમાં ભયંકર અવાજો સમી ગયા. શ્રી માર્કંડે પુરાણમાં સાડેક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાં શુંભવદ નામનો 10મો અધ્યાય સંપૂર્ણ. જય માતાજી.